નમસ્કાર. લોકસત્તાના માધ્યમથી હું ડૉક્ટર જય જોશી કુશલ મંગલ લાઈફમાંથી આજે તમારી આગળ ફરીથી નવી ઘરેલું ઉપચાર પદ્ધતિ લઈને આવ્યો છું. ચોમાસાની ઋતુની અંદર હવે બધાને પલળવાના લીધે કરીને અથવા પલળી અને રહેવાના લીધે કરીને શરદી થવાની શરૂ થશે. એ શરદીથી તમારે જો બચવું હોય તો શરદીના ઉપાય હું તમને આજે બતાવી રહ્યો છું. 2 ઉપાય બતાવીશ. પહેલો ઉપાય છે સૂંઠ, કાળા મરી અને તુલસીનો ઉકાળો બનાવવો. સૂંઠ માત્ર અડધી ચમચી લેવાની, કાળા મરી જે છે 5 ચમચી લેવાના અને તુલસીના પત્ર છે 12 થી 15 પાના લેવાના. આ 12 થી 15 પાના લઈ અને એને 1 ગ્લાસ પાણીની અંદર નાખીને 1/4 ગ્લાસ પાણી વધે ત્યાં સુધી ધીમા તાપે ઉકાળવું. આ ઉકળી જાય ત્યાર પછી એને ગાળી લેવું, કપડાથી ગાળવું, ગાળી લેવું, ગાળી અને પછી એને નીચવી લેવું. એટલે બધું જે કપડાની અંદરથી નીકળશે એ બધું એમાંથી પણ રસના ટીપા પડશે, એ પાછા તમારા પેયની અંદર પડશે. અને પછી એ પીણું એમને જે રોગી હોય શરદીના એમને જમ્યા પછી પીવડાવી દેવું. 3 વખત પી શકાય, 4 વખત પી શકાય, પણ જ્યારે પણ તમે કોઈ પણ વ્યવસ્થિત થોડો ઘણો પણ નાસ્તો કર્યો હોય ત્યારે આ પી શકાય. આ પીવાથી શરદીની અંદર તાત્કાલિક રાહત દેખાશે અને 3 થી 4 વાર પીવાથી શરદી જાણે ગાયબ થઈ ગઈ એવું થશે. બીજો ઉપાય છે, શરદી જો તમને અતિશય થઈ હોય તો છેલ્લી ડાળ તમારી જે છે એ ડાળથી તમારે નાગરવેલનું પાન લેવાનું. જે આપણે મીઠા પાનમાં ઉપયોગ કરીએ છીએ ને એને નાગરવેલનું પાન કહેવાય. મીઠું પાન એટલે આપણે આ જે પાન માવાની અંદર બધું મીઠું પાન ખાઈએ છીએ તે. નાગરવેલના પાનની અંદર તમારે હળદર અને પાણી એની પેસ્ટ બનાવી અને ચોપડી દેવાનું. જેટલી હળદર અંદર ચોપડાય એટલી. આમ એકદમ થપ્પી નથી કરવાની, સહેજ ચોપડી દેવાની છે. પછી એનું બીડું બનાવી અને છેલ્લી ડાળ ઉપર મૂકી અને એક ડાળે એક પાન, બીજી ડાળે બીજું પાન, એવી રીતે 2 પાન ચાવીને ખાઈ જવા. તો પણ તમને શરદીમાં ઘણી ખરી રાહત મળશે. જો ઉકાળો બનાવવાનો સમય ના હોય તો ત્વરિત લાભ લેવા માટે કરીને આ નાગરવેલના પાનનો ઉપાય કરી શકશો. આજ માટે આટલું જ. આવતીકાલે બપોરે 1 વાગે ફરી મળીશું. નમસ્કાર. તાજા માજા રહેજો. તમે અમારો આ વિડીયો જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો અમારા પેજને લાઇક કરો. વધુ અપડેટ માટે theloksutta.com ની વિઝિટ કરવાનું ભૂલશો નહીં.